हेलो फ्रेंड्स, जय श्री कृष्ण मित्रों, केम छो बधा मजामां छो ने। आज આપણે નવા વિડિયો સાથે હાજર થયા છે। આજે આપણે જીરા રાઈસ અને દાળ ફ્રાય બનાવીશું। ખૂબ સરસ લાગે છે અને બધાનો ફેવરેટ હોય જ છે અને બધાના ઘરે બનતા જ હોય છે। પણ આજે આપણે ફરી હું મારી રીત બતાવું છું તમને કે હું કેવી રીતે બનાવું છું। તો હું તમને પહેલા એના ઇન્ગ્રેડિયન્ટ્સ બતાવી દઉં। જો આમાં મેં 100 ગ્રામ તુવેરની દાળ લીધી હતી અને 2 ચમચી મગની દાળ ઉમેરી છે અને એને અડધો કલાક 2-3 પાણીએ ધોઈ અને અડધો કલાક એને મેં પલાળી રાખ્યા હતા। હવે આ ચોખા મેં 100 ગ્રામ લીધા હતા અને એને પણ મેં 2 પાણીએ ધોઈ અને અડધો કલાક પલાળ્યા છે। ચોખા આપણે ઓસાવાના છે એને જીરા રાઈસ બનાવવા માટે। 1 ચમચી ગરમ મસાલો છે, 1 ચમચી આદુ અને લસણની પેસ્ટ છે, 1 નંગ ટામેટું છે, 1 ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ છે, 1 નંગ ડુંગળી છે, આમાં 2 તમાલપત્ર છે, 2 સૂકા મરચાં છે અને 2-3 ટુકડા તજના છે અને 4 નંગ લવિંગ છે, મીઠું છે, તેલ છે, લીલા ધાણા છે, 1 ચમચી કસૂરી મેથી છે, 1 ચમચી લીંબુનો રસ છે, બટર છે અને રૂટિંગ મસાલા છે। હવે આપણે દાળ બાફવા માટે શરૂઆત કરીએ। કુકરમાં મેં પાણી મૂક્યું છે, લગભગ 3 વાડકી જેટલું પાણી મૂક્યું છે। 1 વાડકી દાળ અને 2 ચમચી મગની દાળ ઉમેરી તો એની સામે મેં 3 વાડકી પાણી લીધું છે। હવે એમાં આપણે દાળ ઉમેરી દઈએ। જો હવે આપણે એમાં મીઠું ઉમેરીએ। અડધી ચમચી અત્યારે આપણે મીઠું ઉમેરીએ છીએ, પછી સ્વાદ પ્રમાણે આપણે ઉપરથી બીજું ઉમેરીશું અને 5 ચમચી જેટલી હળદર ઉમેરીએ છીએ આપણે અને અડધી ચમચી આપણે તેલ ઉમેરીએ છીએ કે જેથી ઉભરાઈને બહાર નહીં આવે। હવે એને મિક્સ કરી લઈએ અને ઢાંકણ ઢાંકીને એની 3 થી 4 વિસલ વગાડી લઈએ ધીમા તાપે। હવે આપણી દાળ બફાય ત્યાં સુધી આપણે ભાત ઓસાવી લઈએ, કેમ કે આપણે જીરા રાઈસ બનાવવાનો છે તો ભાત આપણે ઓસાવેલો જોઈશે અને એ પણ ઠંડો કરેલો જોઈશે। એટલે એને ઓસાવીને આપણે એને ઠંડો કરવાનો છે, ત્યાર પછી એને તડકો દેવાનો છે। તો મેં તપેલીમાં પાણી મૂક્યું છે, લગભગ 4 ગણું પાણી મૂક્યું છે। 100 ગ્રામ મારા ચોખા હતા તો એની સામે મેં 500 ગ્રામ જેટલું પાણી ઉમેર્યું છે। જો આપણું પાણી ગરમ થવા આવ્યું છે એમાં આપણે અત્યારે 1 નાની ચમચી મીઠું ઉમેરીએ છીએ અને 1 મોટી ચમચી તેલ ઉમેરીએ છીએ। આ ઉમેરવાનું કારણ એટલું જ છે કે એનાથી આપણો ચોખા મીઠું ઉમેરીએ છીએ તો એનાથી આપણા ચોખા વ્હાઈટ સરસ થશે અને તેલ ઉમેરવાથી આપણા ચોખા છૂટા સરસ રહેશે, એકબીજા સાથે ચીપકી નહીં જાય અને છૂટા સરસ રહેશે। એના માટે આપણે તેલ અને મીઠું ઉમેરવું પડે। આપણું પાણી ઉકળી જાય ત્યાર પછી આપણે અંદર ચોખા ઉમેરીશું બોઇલ કરવા માટે। જો આપણું પાણી ઉકળી ગયું છે, હવે આપણે એમાં ચોખા ઉમેરી દઈએ। જો ચોખા આપણે ઉમેરી દીધા છે, એને આપણે 80% જેટલા જ બોઇલ કરવાના છે। આખા બોઇલ નથી કરી દેવાના, કેમ કે પછી આપણે વઘાર કરીશું ને તે તૂટી જશે જો પૂરા બોઇલ કરી દઈશું તો। એટલે એને 80% જેટલા આપણે અંદર એને બોઇલ થવા દેવાના છે। આપણા ચોખા બોઇલ થઈ ગયા છે અને આપણે ગેસ પણ બંધ કરી દીધો છે। હવે એને આપણે નિતારી લઈએ પાણી। ઠંડા કરવા જો આપણે પાણીથી ચોખા બોઇલ કરીને નિતારી લીધા છે। હવે આપણે પાણી રેડીને ઠંડા કરી લઈએ, જેથી એની પ્રોસીજર અટકી જાય, બોઇલ થવાની પ્રોસીજર એની અટકી જશે। નહીં તો ગરમ હશે તો અંદર વધારે કૂક થશે તો આપણો ભાત છૂટો નહીં બને। જો આપણી દાળ બફાઈ ગઈ છે, હવે આપણે ખોલીને જોઈ લઈએ। જો સરસ કૂક થઈ ગઈ છે દાળ। હવે આપણે એનો વઘાર કરવા મૂકી દઈએ। જો આ પેનમાં મેં અત્યારે 2 મોટી ચમચી ઘી મૂક્યું છે અને 1 ચમચી આપણે તેલ મૂકવાનું છે। હવે એ ગરમ થાય એટલે આપણે એમાં તમાલપત્ર ઉમેરીએ। 2 નંગ લીલા સૂકા લાલ મરચાં ઉમેરીએ આપણે।
જો હવે આપણે એમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરીએ. જીરું આપણું તતડી જાય એટલે એમાં હિંગ ઉમેરીએ આપણે. જો હવે એમાં આપણે ડુંગળી ઉમેરી દઈએ. 1 નંગ જે ડુંગળી સમારી હતી આપણે ઝીણી એ ડુંગળી ઉમેરી દઈએ. એમાં આપણે આદુ લસણની પેસ્ટ પણ ઉમેરી દઈએ. અને 1 ચમચી આપણે લસણ મરચાંની પણ પેસ્ટ ઉમેરી દઈએ. હવે એને આપણે ગુલાબી કલરની થાય ડુંગળી ત્યાં સુધી એને થવા દઈએ. જો આપણી ડુંગળી ગુલાબી થઈ ગઈ છે હવે એમાં આપણે 1 નંગ ટામેટું ઉમેરી દઈએ. જે મેં ઝીણું સમારી લીધું છે તો ટામેટું પણ ચડી જાય ત્યાં સુધી એને આપણે થવા દેવાનું છે. એમાં આપણે ચપટી મીઠું ઉમેરી દઈએ તો જલ્દી ચડી જશે. 5 ચમચી જેટલું મીઠું ઉમેરી દઈએ. જો હવે આપણી ગ્રેવી ડુંગળી અને ટામેટાં ચડીને સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે એમાં મસાલા કરી લઈએ. જો એકદમ સરસ થઈ ગયા છે, ટામેટાં પણ એકદમ સરસ ગળી ગયા છે. હવે એમાં આપણે મસાલા કરીએ. જો એમાં 5 ચમચી આપણે હળદર ઉમેરવાની છે. ઓલરેડી આપણે દાળમાં હળદર ઉમેરી જ છે. 1 ચમચી લાલ મરચું ઉમેરવાનું છે. 2 ચમચી ધાણા પાવડર ઉમેરીએ આપણે. 1 ચમચી ગરમ મસાલો ઉમેરીએ અને 1 ચમચી કસૂરી મેથી ઉમેરીએ, જેને આપણે મસળીને ઉમેરી દેવાની છે અંદર. અને હવે એને આપણે મિક્સ કરીને હલાવી લઈએ. જો આપણો આ મસાલા પણ મિક્સ થઈ ગયા છે. હવે આપણે આ જે દાળ બાફી છે ને એ અંદર ઉમેરી દઈએ. જો આપણે આ દાળને બાફીને ડાયરેક્ટ જ ઉમેરવાની છે. એમાં આપણે વલોણી નથી ફેરવવાની. જો એમ આખી દાળ આપણને દેખાવી જોઈએ એ રીતે આપણે એને હલાવી લઈએ, પણ એમાં આપણે વલોણી ફેરવવાની નથી. હવે એમાં આપણે થોડું મીઠું ઉમેરીએ, કેમ કે આપણે ચપટીક જ મીઠું ઉમેર્યું છે. જો 5 ચમચી જેટલું મીઠું ઉમેરીએ છીએ આપણે. લીંબુનો રસ 1 ચમચી ઉમેરીએ છીએ. અને લીલા ધાણા ઉમેરી દઈએ. હવે એને આપણે 5 મિનિટ સુધી ઉકળવા દઈએ દાળને. તમે આની થિકનેસ તમારે જેટલી જોઈએ એ રીતે તમે રાખી શકો છો. આનાથી જાડી ગમે તો થોડી જાડી પણ રાખો તો પાણી ઓછું ઉમેરવાનું, અને આવી રીતે જોઈએ તો પણ થિકનેસ એની આટલી બી સરસ લાગે. અને આનાથી તમને પતલી જોઈતી હોય તો બી થોડું પાણી ઉમેરી શકો, પણ આટલી એની થિકનેસ બરાબર છે. આનાથી જાડી જોઈએ તો થોડી ઉકળવા દેવાની તો થોડું ઠીક થઈ જશે. જો આપણી દાળ અહીંયા આપણે ઉકળવા મૂકી દીધી છે એક બાજુ. હવે બીજી બાજુ આપણે જીરા રાઈસ પણ વઘારી લઈએ. અને દાળની થિકનેસ આટલી બહુ સરસ છે, તમને જીરા રાઈસ સાથે ખાવાની મજા પડે એ સરસ છે. એ રીતે થિકનેસ એની રાખી છે આપણે. હવે મેં ગેસ પર પેન મૂક્યું છે અને એમાં મેં 2 ચમચી બટર મૂક્યું છે. હવે એને આપણો રાઈસ પણ ઠંડો થઈ ગયો છે. હવે આપણે એમાં જીરું ઉમેરીને આપણે જીરા રાઈસ બનાવી લઈએ. જો એમાં આપણે અડધી ચમચી તેલ ઉમેરીએ છીએ, જેથી આપણું બટર બળી નહીં જાય. જો આપણું બટર અને તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે આ તજ અને લવિંગના ટુકડા ઉમેરીશું અને જીરું ઉમેરીશું આપણે.
જીરું આપણે બરાબર તતડવા દેવાનું છે, એને બરી નથી જવા દેવાનું. બરાબર તતડી જાય ને ત્યાર પછી આપણે એમાં ચોખા ઉમેરીશું. જો સરસ તતડી ગયું છે. જો હવે આપણે એને મિક્સ કરી લઈએ. એને એકદમ હલકા હાથે જ આપણે મિક્સ કરવાનું છે, જેથી આપણા ચોખા તૂટી નહીં જાય. અને એને બહુ હલાવવાનું પણ નથી. 1-2 વખત હલાવીને એને આપણે ગેસ બંધ કરવાનો છે. બધું મિક્સ થઈ જાય આપણું ત્યાં સુધી થોડું એમાં આપણે મીઠું ઉમેરી લઈએ. આમાં ઓલરેડી આપણે બોઇલ કર્યું ત્યારે નાખ્યું હતું, પણ ચપટીક મીઠું ઉમેરી લઈએ તો સરસ લાગે છે એનો ટેસ્ટ. આપણે બોઇલ કર્યું ત્યારે અડધી ચમચી મીઠું ઉમેર્યું હતું અને અત્યારે ચપટીક જ ઉમેર્યું છે, વધારે નથી. અડધી ચમચી પણ નહીં, 5 ચમચીમાં પણ ઓછું છે. જો હવે આપણે એમાં ધાણા ઉમેરી લઈએ. જો આપણા રાઈસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને એને બીજા ગેસ પર ઉતારી લઈએ. હવે એને ઢાંકી દઈએ. હવે આપણી દાળ પણ થઈ ગઈ છે, પણ આપણે એની ઉપર એક તડકો લગાવીએ તો ઓર એનો સ્વાદ વધી જશે. આપણે એક તડકો લગાવી દઈએ એને. જો મેં આ વઘાર્યું મૂક્યું છે, એમાં 1 ચમચી બટર મૂક્યું છે. એ ગરમ થાય એટલે એમાં આપણે જીરું ઉમેરીશું. જો હવે આપણે દાળ સર્વ કરી લઈએ. સરસ એની થિકનેસ પણ થઈ ગઈ છે. જુઓ, આનાથી જાડી પણ મજા નહીં આવે અને આનાથી પતલી પણ સારી નહીં લાગે. તો આપણી થિકનેસ એકદમ બરાબર છે. હવે આપણે સર્વ કરી લઈએ. જો એમાં આપણે 1 નંગ મરચું ઉમેરીએ છીએ અને ચપટી જીરું ઉમેરીએ છીએ. હવે જીરું તતડી જાય આપણું એટલે આપણે વઘારને દાળ ફ્રાયમાં ઉમેરીશું. જો આપણે ગેસ બંધ કરી દીધું છે. ગેસ બંધ કરીને 5 ચમચી આપણે એમાં લાલ મરચું ઉમેરવાનું છે અને હવે આપણે આ તડકો આપણે દાળમાં ઉમેરવાનો છે. જો હવે આપણે રાઈસને સર્વ કરી લઈએ. મસ્ત છૂટો છૂટો આપણો રાઈસ બન્યો છે. જો હવે આપણે દાળને ધાણાથી ગાર્નિશ કરીશું અને જીરા રાઈસને પણ ધાણાથી ગાર્નિશ કરીશું. જો આપણી દાળ ફ્રાય અને જીરા રાઈસ તૈયાર થઈ ગયા છે. ખૂબ ટેસ્ટી બન્યા છે. તમને ખૂબ ભાવશે એવા બન્યા છે અને ઘરે પણ આપણે હોટલ જેવો જીરા રાઈસ અને દાળ ફ્રાય બનાવી શકીએ છીએ. તો તમે આ રીતે જરૂરથી બનાવજો. ખૂબ સરસ એનો ટેસ્ટ છે. બિલકુલ હોટલ જેવો દાળ ફ્રાય અને જીરા રાઈસ બન્યા છે. તો તમે આ રીતે બનાવશો તો તમે હોટલનો પણ સ્વાદ ભૂલી જશો. એટલું સરસ બન્યું છે. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. લાઈક પણ કરજો મિત્રો. કમેન્ટ બોક્સમાં લખી જણાવજો કે તમને કેવું લાગ્યું અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. હવે આપણે નવા વિડીયોમાં મળીશું. બાય. જય શ્રી કૃષ્ણ.